આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. આજે મારે વાત કરવી છે ગરીબોના ફ્રીજની. વિગતવાર વાત કરી તો બગસરામાં ગરીબોના ફ્રીજ વેચી અને પોતાનું ગુજરાન ચલાવતા ગોરધનભાઈ પ્રજાપતિ ધોમ ધગતા તાપમાં પણ ગામમાં ફરી લોકોને ઠંડક આપે છે. આ ઉનાળામાં માટલાનું પાણી પીવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી છે. તે કુદરતી રીતે ઠંડક આપે છે અને પાચન તંત્રને મજબૂત બનાવે છે. ફ્રીજના પાણીની સરખામણીમાં માટલાનું પાણી સ્વાસ્થ્ય માટે શા માટે ઉત્તમ છે, તેના મુખ્ય ફાયદા જાણીએ તો ઘણું જાણવા મળે છે. પાચનમાં સુધારો. માટીના વાસણમાં રહેલા ગુણો પાણીનું તાપમાન યોગ્ય રાખે છે, જેથી પાચન તંત્ર અને મજબૂત બનાવે છે. એસિડિટીમાં રાહત આપે છે. માટીના વાસણથી પાણીથી કુદરતી રીતે આલ્કલાઇન હોય છે, જે પેટની એસિડિટીને ઘટાડવામાં મદદ કરે છે. જેવા અનેક કારણોથી આ માટલાનું પાણી પીવું જરૂરી છે. બગસરામાં જ કંઈક એવી જ રીતે એક પ્રજાપતિ પરિવારના ગોરધનભાઈ પ્રજાપતિ પોતાનું ગુજરાન ચલાવવા માટે આ કામ કરે છે. હાલો, મારું નામ ગોરધનભાઈ લીંબાભાઈ માળવી પ્રજાપતિ. હું મારું આ ગલીએ ગલીએ ફેરવીને આ માટીના ફ્રીજ બધાને ઘરે ઘરે પહોંચાડું છું. અને આ માટીના ફ્રીજ અને ગલીએ ગલીએ મારાથી જેટલું પહોંચાય એટલું પુગાડી આનામાં મારું ગુજરાન હકાવું છું. અને આ મારો જૂનો વાર્ષિક મારો ધંધો વર્ષોથી અમારી આજે 50-60 વર્ષથી અમારો ધંધો. અને આ માટીના ફ્રીજ અને મારી આ ગુજરાન અમારો હાલે છે અને મળી જાય છે અને બધા લોકોએ વખાણે છે અને હું આપું છું. ફ્રીજ છે બધું અટણા ઘરે ઘરે પોગાડી દઉં છું. ગોરધનભાઈ લીંબાભાઈ માળવી પ્રજાપતિ બગસરા. હાલો, આ અમારો વર્ષોથી જૂનો માટી કામનો ધંધો અને આ ગરીબ માણસો માટલા અમારા લઈ શકે અને ઝૂંપડા અમે સુધી આ પુગાડીએ છીએ અને મોટા માણસો પણ લઈ શકે છે અને લે છે. અને ઓલો ફ્રીજના ગળા પકડાય છે, એટલે આનાથી બધાને સારું રહે છે. અને ગળા પકડાય છે એટલે અમારું આ બધાને ઠેઠ લગી હું નાના ઝૂંપડા લગી અમારા ફ્રીજ ઉગાડી ગયું છું અને બધા આને ફ્રીજ કહે છે. અને અમારા માટલા અને અમારા જૂનો ધંધો અને અમારા બાપ દાદાનો ધંધો, મારા બાપ દાદાએ પણ આ જ કરતા અને હું અત્યારે આ જ ધંધો કરું છું. અને આ બધા અત્યારે મારી માંગ આ છે કે જૂના માટલાના ફ્રીજ અમારે જોઈએ છીએ અને કોઈને હાર્ડ અસર થતી નથી. અને ઓલા ફ્રીજમાં થોડીક હાર્ડ અસર થાય છે, એટલે આ બધાએ મારી પાસે ફ્રીજ માગે છે, ઘરે બેઠા લઈ જાય છે અને હું ગલીએ ગલીએ પણ દેવા જાઉં છું.